બુલેટિનની શરૂઆત તો આજથી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. 15 લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે તો ધોરણ 10માં 9.17 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તો આજથી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. તો 15 લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. 1.65 લાખ વિદ્યાર્થીઓ રિપીટર તરીકે પરીક્ષા આપશે. 130 થી વધુ કેદીઓ પણ બોર્ડની પરીક્ષા આપવાના છે. 4 જેલ કેન્દ્રો પર પણ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. તો 1.65 લાખ વિદ્યાર્થીઓ રિપીટર. તો આ સાથે જ તમામ કેન્દ્ર પર સીસીટીવીથી નજર રાખવા પણ સૂચના આપવામાં આવી છે. તો આજથી 22 માર્ચ સુધી ધોરણ 10ની બોર્ડની પરીક્ષાઓ ચાલશે. રાજ્યભરના 9,17,687 વિદ્યાર્થીઓ ધોરણ 10ની પરીક્ષા આપશે. પરીક્ષામાં ગેરરીતિ ડામવા બોર્ડે એક્શન પ્લાન અમલી બનાવ્યો છે. તમામ કેન્દ્ર પર સીસીટીવીથી નજર રાખવા માટે પણ સૂચના આપવામાં આવી છે. તો આજથી ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. 22 માર્ચ સુધી આ પરીક્ષા ચાલનાર છે. રાજ્યભરના 9,17,687 વિદ્યાર્થીઓ ધોરણ 10ની પરીક્ષા આપશે. પરીક્ષામાં ગેરરીતિ ડામવા માટે બોર્ડે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. તમામ વિદ્યાર્થીઓને તણાવમુક્ત પરીક્ષા આપવા માટે પણ અપીલ કરવામાં આવી છે. તો આજથી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનો શુભારંભ થઈ ચૂક્યો છે. 15 લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. તો ધોરણ 10માં 9.17 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. 1.65 લાખ વિદ્યાર્થીઓ રિપીટર તરીકે પરીક્ષા આપવાના છે. તો તમામ કેન્દ્રો પર તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. તમામ કેન્દ્રો પર સીસીટીવી નજર રાખવા પણ સૂચના આપવામાં આવી છે. ધોરણ 10 અને 12 ની બોર્ડની પરીક્ષાનો શુભારંભ તમામને સીએમને શુભકામનાઓ પાઠવી છે. તમામ કેન્દ્રો પર સીસીટીવીથી નજર રાખવા પણ સૂચના આપવામાં આવી છે. તો તણાવમુક્ત વિદ્યાર્થીઓ પરીક્ષા આપે તે તમામ પ્રકારની તૈયારીઓ પણ કરવામાં આવી છે. રાજ્યભરના 9,17,687 વિદ્યાર્થીઓ ધોરણ 10ની પરીક્ષા આપશે. તો બોર્ડ દ્વારા પણ એક્શન પ્લાન અમલી બનાવવામાં આવ્યો છે. પરીક્ષામાં ગેરરીતિ ડામવા માટે એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. ઇલેક્ટ્રોનિક ગેજેટ પર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ. 15 લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવા માટે હાલ કેન્દ્રો ઉપર પહોંચી રહ્યા છે. ધોરણ 10નું પ્રથમ પેપર ધોરણ 10માં 9.17 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. 1.65 લાખ વિદ્યાર્થીઓ રિપીટર તરીકે પરીક્ષા આપવાના છે. ત્યારે તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. આ સાથે 130થી વધુ કેદીઓ પણ બોર્ડની પરીક્ષા આપવાના છે, જેના માટે પણ તૈયારીઓ કરવામાં આવી છે. 4 જેલ કેન્દ્રો પર પરીક્ષાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તમામ કેન્દ્રો પર સીસીટીવીથી નજર રાખવા પણ સૂચના આપવામાં આવી છે. તો બોર્ડની તમામ પરીક્ષાઓની તૈયારીઓ જે છે પૂર્ણ થઈ ચૂકી છે. આ સાથે જ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા પણ તણાવમુક્ત વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા માટે સલાહ આપવામાં આવી છે. તમામ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પણ પાઠવવામાં આવી છે. તો આંગે વધુ વિગત આપવા માટે અભિષેક વાઘેલા અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી અભિષેક, જણાવશો વિદ્યાર્થીઓમાં કેવા પ્રકારનો ઉત્સાહ આજે ધોરણ 10 અને 12 ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. જી હજી બિલકુલ નાના કહી શકાય કે આજે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જે પરીક્ષા જે છે તેની શુભારંભ જે છે તે થઈ ગયો છે. અત્યારે સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે ધોરણ 10ના જે વિદ્યાર્થીઓ જે છે તે અત્યારે હાલ પરીક્ષા માટે જે છે તે અત્યારે હાલ સ્કૂલમાં પ્રવેશ કરી રહ્યા છે અને તેમનું સ્વાગત માટે ગુલાબનું પુષ્પ અને સાકર જે છે તેનાથી તે લોકોનું મોઢું જે છે તે મીઠું કરીને તેમને આવકાર આપી રહ્યા છે. ત્યારે અત્યારે આપણી સાથે અમદાવાદ શહેરના ડીઓ રોહિતભાઈ સાહેબ આપણી સાથે જોડાયા છે. આપણે તેમની સાથે સીધી વાત કરીશું. રોહિત સર, આજની 10માની પરીક્ષાનો બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ છે, કેવી તૈયારી? ગુજરાત બોર્ડની ધોરણ 10ની પરીક્ષા અત્યારે સવારના સેશનમાં પહેલું પેપર શરૂ થઈ રહ્યું છે ત્યારે વિદ્યાર્થીઓને અહીંયા આવકારવા માટે નેશનલ સ્કૂલ નારાયણપુરામાં ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ શહેરની અંદર 202 જેટલા ધોરણ 10ના સેન્ટરો છે, બિલ્ડિંગ છે, જેની અંદર આજે પરીક્ષા 58,000 જેટલા વિદ્યાર્થીઓ આપવાના છે. અહીંયા નેશનલ સ્કૂલ નારાયણપુરામાં અમારા જે વિદ્યાર્થીઓ છે તેમને આવકારવા માટે શાળાના ટ્રસ્ટીએ વિદ્યાર્થીઓને એમના માટે રાઇટિંગ પેડ, પાણીની બોટલ ટ્રાન્સપરન્ટ
અને સાથે સાથે બોલપેન અને માપપટ્ટી જેવી વ્યવસ્થા પણ કીટ સ્વરૂપે એક આવકાર સાથે સ્વાગત કરવા માટે અને ગુલાબના ફૂલ આપી એમનું સ્વાગત કર્યું છે. સાકર સાથે વિદ્યાર્થીઓમાં ખુશાલી પણ જોવા મળી છે. હું એટલું ચોક્કસ કહીશ કે વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ હતો અને આ આત્મવિશ્વાસ જે છે એ દેખાડી આપે છે કે એમની તૈયારી સારી છે. હમણાં મહિના પહેલાં જે પ્રીબોર્ડ પરીક્ષા લેવામાં આવેલી છે એ પ્રીબોર્ડ પરીક્ષાનો ખરેખર વિદ્યાર્થીઓમાં સારો અનુભવ થયો એવું જણાય છે. કારણ કે બારકોડ સ્ટીકર, ખાખી સ્ટીકર સાથે આખી પરીક્ષા આપી, હોલ ટિકિટ અને સેન્ટ્રલાઇઝ પદ્ધતિથી પેપર પણ આપ્યા, એટલે મને લાગે છે ત્યાં સુધી વિદ્યાર્થીઓમાં ખુશાલી હોય તેવું જોવા મળ્યું છે. આજે રોહિત સર, ખાસ કરીને દિવ્યાંગો માટે અલગ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, કેવા પ્રકારની વ્યવસ્થા? દિવ્યાંગોમાં જેને લહિયાની જરૂર હોય તેને આપણે લહિયા આપવા માટેની વ્યવસ્થા છેલ્લા કેટલાક દિવસથી આપણી કચેરીમાં ચાલુ કરી દીધી હતી અને લગભગ અંદાજે 300 જેટલા વિદ્યાર્થીઓ એવા હશે કે જેમને ખાસ કરીને લહિયાની મંજૂરી આપવામાં આવી હશે. આ જેને જેને લહિયાની મંજૂરી આપી છે તેમને અમે અમદાવાદ શહેરની તમામ સ્કૂલોમાં જ્યાં જ્યાં આવે છે તેમને અમે શૈક્ષણિક કીટ પણ એમને આપવાના છીએ. સાથે સાથે એમને પાણીની બોટલ છે અને રાઇટિંગ પેડ છે એવું પણ આપીને અમે બાળકોને ખાસ આવકારીશું અને આ સ્કૂલમાં સ્પેશિયલ જે દિવ્યાંગ હતા એ દિવ્યાંગોને પણ આ કીટ આપવામાં આવેલી છે. એટલે એ રીતે એમની ભોયતળીય વ્યવસ્થા કરવામાં આવેલી છે, એમને રાઇટર પણ આપવામાં આવે જેને જરૂર છે, માગણી કરી છે અને લાયકાત ધરાવે છે એને રાઇટર આપવામાં આવેલા છે. સર, ખાસ કરીને વાત કરીએ તો પરીક્ષામાં ગેરરીતિના કેસો પણ સામે આવતા હોય છે તો તેની માટે કેવા પ્રકારના પગલાં? જો ગેરરીતિના અવકાશ એટલા માટે નથી કારણ કે જે રીતે આ સમગ્ર રીતે બોર્ડે જે રીતે શરૂઆતથી જ જે કદમ ઉઠાવ્યા છે અને સૂચનાઓ આપી છે તેના આધારે સીસીટીવી કેમેરા હેઠળ જ પરીક્ષા લેવાય છે અને સીસીટીવી કેમેરા સતત ચાલુ રહે તે માટે વીજ પુરવઠો સતત જળવાઈ રહે તે માટે માનનીય કલેક્ટરશ્રીએ આ બાબતે જિલ્લા પરીક્ષા સમિતિની બેઠક પણ લઈ અને તમામ સૂચનાઓ આપી દીધી છે. આ સાથે સાથે સ્કવોડ પણ મૂકવામાં આવેલી છે. એટલે એ રીતે જોવા જઈએ તો કોઈ ગેરરીતિની શક્યતા નથી. કેન્દ્ર સંચાલક અને ખંડ નિરીક્ષક પણ સમગ્ર રીતે એમને તાલીમ આપવામાં આવેલી છે અને તૈયાર છે. કોઈ પણ પ્રકારે વિદ્યાર્થીઓ ગેરરીતિ ન કરે એ માટે શિક્ષા કોષ્ટકની સમજ તમામ શાળાઓમાં પહેલેથી જ આપવામાં આવેલી છે, જેથી કરીને શિક્ષા કોષ્ટકની સમજ જો વિદ્યાર્થીમાં હોય તો એ કોઈ પણ પ્રકારે એ ગેરરીતિ કરવા માટે વિચારશે પણ નહીં. એ રીતે બોર્ડે જે રીતે સૂચનાઓ આપેલી છે તેનો અમલ કરવા માટે તમામ શાળાઓને સૂચનાઓ આપી છે. જી બિલકુલ, એના એટલે કહી શકાય કે અત્યારે હાલ 10માની જે પરીક્ષા જે છે તેની શરૂઆત થઈ ગઈ છે અને તમામ જે વિદ્યાર્થીઓ જે છે તે પોતાના વર્ગખંડમાં પ્રવેશ લીધો છે અને હવે ટૂંક સમયમાં પરીક્ષાની જે છે તે શરૂઆત થશે. જી અભિષેક, અમારી સાથે જોડાયેલા રહેજો. તો આ સાથે સુરતથી પણ જયેન્દ્ર પાંડે અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી જયેન્દ્ર, આપને પૂછવા માંગીશ કે બોર્ડ કેન્દ્રો દ્વારા કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે અને વિદ્યાર્થીઓમાં કેવા પ્રકારનો ઉત્સાહ? બિલકુલ, તે સુરત સહિત જયારે રાજ્યભરમાં જયારે બોર્ડની પરીક્ષાઓ શરૂઆત થઈ ગઈ ચુકી ત્યારે સીધા દસ્તો સુરતના વિગત વિસ્તારમાં જયારે સ્કૂલની બહાર જે વાલીઓ છે તે બાળકોને જે છે છોડવા માટે આવે છે ત્યારે સુરતમાં 1,60,313 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જેમાં ધોરણ 10ના જે 91,446 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ 12 સાયન્સના પ્રવાહમાં 50,330 અને 12 સાયન્સમાં 18,539 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જ્યારે આ જેટલી જે એક્ઝામો છે ધોરણ 10 અને 12ની તે 520 કેન્દ્રો પર સુરતમાં એક્ઝામ આપશે. ત્યારે સીધા જે પ્રકારે દસ્તો છે અંદર આપણે દસ્તો બતાવીશું કે જે પ્રકારે અહીં વિદ્યાર્થીને છે જે હોલ ટિકિટ જઈને અંદર જોવા દેવામાં આવી રહ્યા છે. આપણી સાથે અહીં ડીઓ પણ છે જે સ્કૂલ નિરીક્ષણ ખાતે પહોંચ્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારીને પૂછ્યું, સાહેબ કયા પ્રકારની વ્યવસ્થાઓ છે? તમામ પ્રકારની વ્યવસ્થા થઈ ગઈ છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કોઈ બાળકને કોઈ મુશ્કેલી ન પડે એ બાબતની તમામ તકેદારીઓ લેવામાં આવેલી છે. સુરત જિલ્લાની અંદર 1,60,444 જેટલા વિદ્યાર્થીઓ છે, 529 પરીક્ષાના બિલ્ડિંગો પર પરીક્ષા લેનાર છે, છતાં તમામ પ્રકારની તૈયારીઓ થઈ ચૂકી છે વહીવટીતંત્ર દ્વારા. ગેરરીતિ માટે થઈને એમ કહી શકાય કે જિલ્લા વહીવટીતંત્ર વર્ગ 1 અને વર્ગ 2ના અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે, તે પરીક્ષા કેન્દ્રો પર જશે અને પરીક્ષા બાબતમાં તકેદારી રાખશે. તો આપણી સાથે ડીસીપી સાહેબ પણ જોડાયા છે. સાહેબ, ખાસ કરીને શહેરમાં જે પ્રકારે મેટ્રોની કામગીરી ચાલી રહી છે, વિદ્યાર્થીઓનો અવગણ ના પડે તેને લઈને પોલીસ દ્વારા કયા પ્રકારની વ્યવસ્થાઓ છે? દરેક કેન્દ્રો ઉપર પોલીસ અને હોમગાર્ડ મૂકવામાં આવેલી છે. આના સિવાય પણ 2-3 દિવસ પહેલાં જાહેરાત કરવામાં આવી હતી કે ટ્રાફિકમાં કોઈ ક્યાંય અટવાય તો પોલીસ કે TRB કેનો સંપર્ક કરશે તો એ પણ સ્કૂલે પહોંચવામાં એને મદદ કરશે.
તો આ પ્રકારે પોલીસ દ્વારા અને સુરત જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. બહાર જે છે વિદ્યાર્થીઓ છે વાલીઓ મૂકવા આવ્યા હતા. અહીં સ્કૂલ સંચાલકો તમામ જે વિદ્યાર્થીઓને છે તે વર્ગખંડમાં પ્રવેશ આપી દેવામાં આવ્યો છે. અને હવે જે પરીક્ષા છે તે 10 થી 1 ની વચ્ચે જે પરીક્ષાની શરૂઆત થશે અને ત્યારબાદ ધોરણ 12ની જે પરીક્ષા તેની શરૂઆત થશે. જી જયેન્દ્ર, આપને એ પણ પૂછવા માંગીશ કે હાલ પરીક્ષા કેન્દ્રો પર વિદ્યાર્થીઓ પહોંચી રહ્યા છે ત્યારે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, સાથે સાથે વાલીઓ પણ તેઓને કેન્દ્ર સ્થાને પહોંચાડી રહ્યા છે, ત્યારે વાલીઓનું શું કહેવું છે? હા બિલકુલ, જે પ્રકારે બહારના દોસ્તો બતાવી છે જ્યાં વાલીઓ આવ્યા છે તે વિદ્યાર્થીઓને મૂકવા માટે, ત્યારે અહીં જે છે વાલીઓ કહી રહ્યા છે કે જે બોર્ડની એક્ઝામ હોય છે તે એક નોર્મલ એક્ઝામ હોય છે, પરંતુ જે બોર્ડની એક્ઝામ હોય છે તે બીજી સ્કૂલ શાળાઓમાં હોય છે. અને જે નોર્મલ એક્ઝામ હોય છે તે આપણી તે સ્કૂલના શાળામાં જ હોય છે. તારે એક વાલી પણ છે, વાલીને પૂછીશું. મેડમ, વિદ્યાર્થીને મૂકવા આવ્યા છે, શું કહેશો? કંઈ નહીં, વિદ્યાર્થીઓ અમારા વાંચીને કોન્ફિડન્ટ છે, અમે બી કોન્ફિડન્ટ છે. બોર્ડની એક્ઝામ હોય છે, વિદ્યાર્થીઓ ટેસ્ટમાં હોય છે, કારણ કે બોર્ડની એક્ઝામ હોય છે. તો તમે કયા પ્રકારે એ વિદ્યાર્થીને એ આપ્યું છે? વાલીઓએ ટેન્શન નહીં લેવાનું, કારણ કે વાલીઓ એટલું ટેન્શન લઈને છોકરાઓને બી આપે. વાલીઓ એકદમ એ લોકોએ વાંચ્યું છે, અને બોર્ડની એક્ઝામ એટલે કંઈ અલગ ટાઈપની નથી હોતી. નોર્મલ જેમ આપે એમ જ આપવાની હોય. આખું વરસ મહેનત કરી હોય ને તો એમાં કંઈ ગભરાવાનું નહીં હોય. બસ વાલીઓએ નહીં ગભરાવાનું, તો છોકરાઓ નહીં ગભરાય. આપ શું કહેશો? આપ પણ એક વાલી છો અને વિદ્યાર્થીને કઈ રીતે સપોર્ટ કરીએ? વિદ્યાર્થીને તો ટેન્શન નથી, પણ મને તો પોતે ખૂબ જ ટેન્શન થાય છે. શા માટે? આજે ફર્સ્ટ ડે છે ને, છોકરાઓ બરાબર વ્યવસ્થિત બેઠા, એ થોડું ટેન્શન થાય કે બરાબર લેવો, બરાબર લખીને આવે એક્ઝામમાં. એટલે એ લોકોને ટેન્શન નહીં, પણ અમને તો ટેન્શન થાય છે. તો બિલકુલથી જે છે વાલીઓને પણ, કેટલાક વાલીઓનું ટેન્શન છે, કેટલાક વાલીઓનું ટેન્શન નથી, પરંતુ જે પ્રકારે વિદ્યાર્થીઓને એક પોઝિટિવ એનર્જી આપવાની હોય છે, પોઝિટિવ વિંગ આપવાની હોય છે, તે પ્રકારે વાલીઓ જે છે પોતાના બાળકોને આપવાની કોશિશ કરતા આ એક્ઝામ છે બોર્ડની એક્ઝામ આપતા હોય છે. જી જયેન્દ્ર, અમારી સાથે જોડાયેલા રહેજો. તો અભિષેક, આપની પાસે આવીશ. અભિષેક, આપને એ પણ પૂછવા માંગીશ કે વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે પરીક્ષાને લઈને, તો ધોરણ 10 અને 12 ની પરીક્ષાને લઈને વાલીઓ પણ વિદ્યાર્થીઓનું મનોબળ વધારવા માટે, તેમને મૂકવા માટે અત્યારે આવી રહ્યા છે, ત્યારે વાલીઓનું શું કહેવું છે? જી જી બિલકુલ, વાત કરીએ તો અત્યારે વિદ્યાર્થીઓ જે છે તે વર્ગખંડમાં પ્રવેશ લઈ લીધો છે, ત્યારે વાલીઓ જે છે તે અત્યારે હાલ સ્કૂલની બહાર રાહ જોઈને બેઠા છે. વિદ્યાર્થીઓ ક્યારે પેપર પોતાનું પતાવીને આવે અને કેવા પ્રકારનો ઉત્સાહ જે છે તે તેમને કહે. પણ આપણે વાલીઓ સાથે જ વાત કરીશું સીધું કે બેન, તમે મૂકવા આવ્યા છો વિદ્યાર્થીને, કેવી કેટલો ઉત્સાહ જોવા મળ્યો છે અને કેવી તૈયારી હતી? સારી છે, સારી તૈયારી છે. શું કહો છો, કેટલી મહેનત કરી હતી વિદ્યાર્થીઓ અને અત્યારે તમે મૂકવા આવ્યા છો, કેટલી આશાઓ છે તમને? બહુ આશા છે, સારી પરીક્ષા જાય તો સારું છે. બિલકુલ, બીજા પણ વાલીઓ જે છે તે આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે કેવા પ્રકારની તૈયારી હતી અને કેટલો ઉત્સાહ જે છે તે વિદ્યાર્થીઓનો હતો, અને અત્યારે વિદ્યાર્થીઓ અત્યારે પરીક્ષા આપવા માટે જઈ રહ્યા છે, ત્યારે વાલી જે છે તે આપણી સાથે જોડાય છે. વાલી સાથે વાત કરીએ કે શું કહેશો બેન, પરીક્ષા અપાયા છો, વિદ્યાર્થીને લઈને આવ્યા છો, કેટલો ઉત્સાહ છે? ઉત્સાહ તો શું હોય સર, આપણે છોકરાની હિંમત અને તાકાત બની અને જુનૂન બનીને એમનો સાથ આપવા માટે અહીંયા બેઠા છીએ. વર્ષ દરમિયાન આખી મહેનત કરી હોય અને અત્યારે પરીક્ષા આપવા છે, કેટલી મહેનત હતી અને તમને શું લાગી રહ્યું છે? મહેનત તો ઘણી જ કરી છે બાળકોએ, અને એ મહેનત દરમિયાન એ આગળ આવે અને ભણી ગણી અને એમનું ફ્યુચર સારું બનાવે એવી અમે અપેક્ષા કરીશું. જી બિલકુલ, એના અને અન્ય પણ વાલી આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીશું. વર્ષ દરમિયાનની મહેનત અને અત્યારે તમે વિદ્યાર્થીને લઈને આવ્યા છો, શું કહેશો? મહેનત તો આખું વરસ કરી જ છે, પણ સરકારને એક વિનંતી છે કે જે સિલેબસ જાહેર કર્યો હતો એ સિલેબસની બહારનું ના પૂછો, કારણ કે એક પેપરમાં જો સિલેબસ બહારનું આવે છે બાળક ડિપ્રેસ થઈ જાય છે. અને ઇંગ્લિશ મીડિયમના છોકરાઓને, એમાં ગુજરાત બોર્ડને બહુ લોસ છે. સીબીએસઈમાં ગુજરાતીનું પેપર હતું 22 માર્ક્સનું, બહારનું હતું તો એ લોકોએ એક્સેપ્ટ કરી અને 22 માર્ક્સ એ લોકોને આપી દીધા. ગુજરાત બોર્ડને વિનંતી છે કે પ્લીઝ પેપરો ટ્વિસ્ટ ના કરો વધારે પડતા, અને અમારી મહેનતને થોડોક તમે કોઓપરેટ કરો. બાળક આખું વરસ મહેનત કરે, જ્યારે પેપરો ટ્વિસ્ટ કરીને બદલે છે ને સિલેબસ બહારનું, ત્યારે બાળકો ડિપ્રેસ થાય છે. બાકી તૈયારી તો ફૂલ ઓફ હોય છે. એટલે સરકારને બી એટલી વિનંતી છે કે ચલો આ વખત તો પેપર નીકળી ગયા છે, પણ થોડુંક લિબરલ રાખો, કારણ કે 10th ની કોઈ એટલી વેલ્યુ નથી. 10th માં થોડાક મોટિવેટ થશે તો 12th નું રિઝલ્ટ સારું આવશે. થેન્ક યુ. બીજું ખાસ કરીને વાત કરીએ તો આખો વર્ષ દરમિયાન મહેનત કરી હોય છે, શું લાગે છે તમને,
કેવું રિઝલ્ટ રહેશે? રિઝલ્ટ સારું રહેશે, ઘણી મહેનત કરી છે અને શાંતિથી બસ લખે એવી અમારી ઈચ્છા. મહેનત ખૂબ જ છે અને સારી છે મહેનત, એવું નથી. જી બિલકુલ રહેના, એટલે કહી શકે કે વાલીઓમાં પણ એક અલગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કેમ કે વર્ષ દરમિયાન જે મહેનત કરી હોય છે અને અત્યારે તેમનું ફળ જે છે તે પેપરના માધ્યમથી જોવા મળતું હોય છે. એટલે વિદ્યાર્થીઓ જે છે તે અત્યારે હાલ પરીક્ષા આપી રહ્યા છે અને વાલીઓ જે છે તે અત્યારે હાલ સ્કૂલની બહાર તેમનો વેઇટ કરી રહ્યા છે. જી આભાર. સાથે સાથે સુરતથી જી અભિષેક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો સાથે સાથે સુરતથી જયેન્દ્ર, આપ પણ અમારી સાથે લાઈવ જોડાયા તે બદલ આપનો આભાર. તો ધોરણ 10 અને 12 ની બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે તમામ જે વિદ્યાર્થીઓ છે પરીક્ષા કેન્દ્ર પર પહોંચી રહ્યા છે. તમામનું કુમકુમ તિલક અને પુષ્પ આપીને તેઓનું સ્વાગત કરવામાં આવ્યું છે. આજે પ્રથમ પરીક્ષાનું પેપર તેનો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે.